વેલકમ બેક ફ્રેન્ડ્સ. આજે આપણે શિયાળામાં લીલા લસણ, લીલી હળદર, મેથી, કોથમીર બધું જ નાખી અને એકદમ મસ્ત કાઠિયાવાડી મસાલા રોટલો બનાવીશું, જે લીલા શાકભાજીથી ભરપૂર છે અને હેલ્ધી પણ છે. જે તમે એક શાક કે રોટલી બનાવવાની જરૂર નહીં પડે. ખાલી આ મસાલા રોટલો અને દહીં ખાઈ લેશો તો તમારે પેટ પણ ભરાઈ જશે અને કંઈક નવું ખાધું એવું મન પણ ભરાઈ જશે. નાના બાળકોથી લઈ અને વડીલો સુધી બધાને જ આ રોટલો ખૂબ જ પસંદ પડશે. તો એના માટે તમે વિડીયો લાસ્ટ સુધી જોજો. મેં અત્યારે આ લીલો લસણનો જે વ્હાઈટ ભાગ આવે છે એ 10થી 15 મેં લીલું લસણ લીધું છે. એને વ્હાઈટ ભાગને આ રીતે અને સાથે આદુનો મોટો ટુકડો લીધો છે મેં. એને આપણે ખાંડી લેવાનો છે. તમારે બારીક કટ કરીને લીલું લસણ લેવું હોય તો પણ ચાલે. અત્યારે હું વ્હાઈટ ભાગ છે એ ખાંડી લીધું છે. સાથે મેં આ દેશી કોથમીર લીધી છે. લીલું લસણનો ગ્રીન ભાગ છે એને કટ કરી લીધો છે અને આ મેથીની ભાજી લીધી છે. અત્યારે મેં 1 વાટકો મેથીની ભાજી, કોથમીર અડધો વાટકો અને એનાથી અડધું લીલું લસણના પાન છે એ લીધા છે. આમાં આપણે લીલી હળદર પણ લેવાના છે. મેં અત્યારે 1 મોટો બાઉલ બાજરાનો લોટ લીધો છે. સાથે આ મેં અડધો કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈએ છીએ. તમે જુવાર બાજરીનો લોટ મિક્સ ખાતા હોય તો એ પણ લઈ શકો છો. હવે એની અંદર આપણે મસાલા કરીએ છીએ. તો મસાલામાં અત્યારે આપણે લાલ મરચું લઈએ છીએ. લીલા મરચાં વધારે તીખું કરવું હોય, અત્યારે હું વધારે તીખા નથી કરવા એટલે હું લાલ મરચું અત્યારે અડધી ચમચી એડ કરું છું, જે વધારે તીખું નથી. હવે આમાં જે આદુ લસણની આપણે પેસ્ટ કરી હતી એ લઈ લીધી છે. લીલું લસણ અને આદુની સાથે આપણે મેથી લઈ લઈએ છીએ. આ દેશી કોથમીર છે. કોથમીર પણ આપણે શાકમાં જ એડ કરતા હોય છે અને કાઢી નાખતા હોય છે બાળકો. આ રીતે આપણે કંઈ બનાવીએ તેની અંદર વધારે પ્રમાણમાં નાખી દેવાની, એટલે સ્વાદ એનો બહુ જ મસ્ત લાગશે. એમાંય દેશી કોથમીર આવે ત્યાં સુધી આપણે દેશી કોથમીરનો જ અત્યારે વધારે ઉપયોગ કરી લેવો જોઈએ. હવે આપણે લસણનો જે ગ્રીન પાર્ટ છે એ પણ લઈ લીધો છે. આની અંદર આપણે 2 ચમચી જેટલું દહીં લઈએ છીએ. અને આ મેં જે લીલી હળદર આવે છે એ લેવાની છે. લીલી હળદર આપણે આથીને કે ખાતા હોય છે, પણ આ રીતે પણ આનો ઉપયોગ, અત્યારે લીલી હળદર આવે તો તમે એનો ભરપૂર ઉપયોગ કરી લેવાનો, કારણ કે હળદર છે એ એન્ટીબાયોટિકનું કામ કરે છે. એને છીણીને આપણે લઈ લેવાની છે. તમારે એને ખાંડીને કરવી હોય તો પણ ચાલે, પણ આ રીતે ફટાફટ ફ્રેશ હશે એટલે છીણાઈ જશે. હવે એક વખત આ બધું જ સરસ મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી પાણી લઈ અને આનો લોટ બાંધવાનો છે. પાણી અત્યારે થોડું થોડું લેતું જવાનું છે, કારણ કે ભાજી બધું મીઠાના કોન્ટેક્ટમાં આવશે એટલે પાણી છોડશે. એટલા માટે અત્યારે થોડું પાણી લેતું જવાનું છે અને સરસ એને મસળવાનો છે. બાજરાનો લોટ છે જેટલો મસળાય એટલો રોટલો સરસ બને. આ રોટલો એકદમ ઓછા ટાઈમની અંદર બની જાય છે અને ફટાફટ બની પણ જાય છે, અને છતાં ટેસ્ટમાં એટલો સરસ હોય છે. આપણો આ લોટ છે એ બંધાઈ ગયો છે. હવે આપણે મસળી લેશું સરસથી. બધો જ આપણે એકસાથે નથી મસળતા. અડધો મેં સાઈડમાં મૂકી દીધો છે અને અડધાને આ રીતે ફાવે એટલા માટે મેં અડધો લોટ અત્યારે સરસ આપણે મસળી લઈએ છીએ. જે રીતે આપણે સાદો રોટલો બનાવતા હોય અને કરતા હોય એ રીતે જ મસળવાનો છે. આજે આપણે વણીને અને હાથેથી થેપીને 2 રીતે બનાવીશું રોટલો. તો 2 એક સરખા મેં
એમાંથી લોટના લુવા લઈ લીધા છે। તો પહેલાં આપણે પાટલા પર ઘઉંનું અટામણ લીધું છે। મેં ઘઉંના અટામણ લઈ અને આ રીતે જે એક બોલ લઈ લીધો છે અને એને પહેલાં આપણે કોરા લોટમાં થોડો કોરા લોટવાળો કરી લેશું અને હવે આને એકદમ હળવા હાથથી આ રીતે થેપવાનો છે થોડો પહેલાં। હવે આપણે વેલણ લઈ અને આને હળવા હાથથી વણવાનો છે। વચ્ચે જરૂર લાગે તો કોરો લોટ એડ કરવાનો છે, અત્યારે છે એટલે જરૂર નથી। અને આને મીડિયમ થિકનેસનો રોટલો આમાંથી વણી લેવાનો છે। આ બાજરીનો લોટ છે એટલે થોડું ધ્યાન રાખવાનું, રોટલીની જેમ આપણે ફટાફટ ઉપાડી નહીં શકીએ। તો તમે જોઈ શકો છો એકદમ ફટાફટ વણાઈ જાય છે, શાંતિથી, જરાય વાર નથી લાગતી। આપણે ઘઉંનો લોટ એડ કર્યો છે એટલે હવે આપણો આ રોટલો છે એ સરસ વણાઈ ગયો છે અને એની થિકનેસ છે એ આપણે ભાખરી જેટલી રાખી છે। આપણે તવી પર શેકવાનો છે આને। તવી ગરમ થઈ ગઈ છે, એમાં આપણે આપણો રોટલો છે એ લઈ લઈશું। એક સાઈડથી થોડું ચડે એટલે આપણે એને ટર્ન કરી લેશું। અને આ રોટલાને આપણે ઘીમાં શેકવાનો છે। તમારે માખણમાં શેકવું હોય તો પણ સરસ લાગે, અથવા ઉપરથી માખણ અલગથી ખાવા માટે લેવું હોય તો પણ ચાલે। અત્યારે આપણે એકદમ વધારે ઘી સરસ બધી બાજુ સ્પ્રેડ કરી અને વધારે ઓછું તમને જેટલું ગમે એટલું ઘીમાં આને તમે શેકી શકો છો, કારણ કે રોટલો છે એટલે જેટલું તમે ઘી એડ કરશો એ સરસ શોષાઈ જશે। હવે બીજી સાઈડ એને ટર્ન કરી અને બીજી સાઈડ પણ ઘી લગાડી દેવાનું છે। બધી બાજુ સરસ ઘી લગાવાઈ ગયું છે। હવે એને દબાવી અને સરસ શેકી લેવાનું છે બધી સાઈડથી, એકદમ સરસ લાલ જેવો થાય, એની ઉપર લાલ ભાત પડી જાય એવો આને શેકવાનો છે। આ રોટલો દહીં સાથે, અથાણા સાથે, ચા સાથે પણ મસ્ત લાગે છે। બેઉ સાઈડથી આપણો રોટલો સરસ શેકાઈ ગયો છે। હવે આપણે હાથમાં કઈ રીતે બનાવીશું એ બીજી રીતે જોઈએ। તો આપણો જે બીજો બોલ હતો એને આ રીતે લઈ લેવાનો છે, પાણીવાળો હાથ કરવાનો છે અને પછી આને ધીરે ધીરે આ રીતે રોટલો ઘડવાનો છે। વચ્ચે પાણીવાળો હાથ તમને એવું લાગે કે હાથમાં ચોંટે છે તો સહેજ પાણીવાળો હાથ કરી લેવાનો અને આ રીતે ધીમે ધીમે થેપી લેવાનો। આમાં મસાલો વધારે છે એટલે તમે એને આમાંથી તમારે જાડો અને મોટો કરવો હોય તો એવો પણ કરી શકો છો। અત્યારે હું આ રીતે નાના રોટલા કરું છું, બહુ મોટા નથી, મીડિયમ સાઇઝના કરું છું, નહીંતર તમને વધારે મોટો કરવો હોય તો તમે એવો પણ કરી શકો છો। હવે આપણો રોટલો છે એ હાથેથી ઘડીને તૈયાર થઈ ગયો છે એટલે એને આપણે તવી પર લઈ લેશું અને હાથથી કરીએ તો ક્યાંક ક્યાંક એની ધાર છે એ કડક રહી જાય, તો આમાં અત્યારે ઉપર તમે ત્યાંથી દબાવી અને એક સરખો કરી શકો છો। હવે એક સાઈડ ચડી ગયો છે, એને પણ આપણે ઘી લગાવીને બેઉ સાઈડથી શેકી લઈએ છીએ। અને ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપીઝ ગમતી હોય તો તમે એક લાઈક કરવાનું ના ભૂલતા અને કમેન્ટ કરવાનું તમે ભૂલી જાઓ છો, તો પ્લીઝ કોમેન્ટ પણ કરી દેજો કે તમને કેવી લાગી। અને ચેનલ તમે
ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયો જ્યારે હું મૂકું ત્યારે એની નોટિફિકેશન તમને સૌથી પહેલાં આવી જાય. અને હું વીકમાં 3 વિડીયોઝ મૂકું છું, સોમવારે, ગુરુવારે અને શનિવારે સાંજે 7 વાગે હું સાંજે મૂકી દઉં છું, એટલે તમે મારી સાથે જોડાયેલા રહેજો. આ રોટલો બેઉ સાઈડથી સરસ શેકાઈ ગયો છે. હવે આપણે એને સર્વ કરી દઈએ છીએ. દહીં સાથે અત્યારે મેં સર્વ કર્યો છે અને આ બહુ જ મસ્ત લાગે છે. મારા ઘરમાં દર શિયાળામાં આ રોટલો અચૂક બને જ છે. તમે પણ આ રોટલો બનાવજો અને બધાનો ફેવરેટ થઈ જશે. પછી તમે ક્યારેય સિમ્પલ રોટલો નહીં ખાઓ. અને આને તમે શાક સાથે પણ ખાઈ શકો છો. કોઈ પણ શાક સાથે પણ આ રોટલો બહુ જ સરસ લાગે છે ટેસ્ટમાં. તો રેસીપી ગમી હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો. થેન્ક યુ.